હમણે પેલો પતંગ ચકાવવા બાજી ગયો એટલે પછી આવજો બરાબર. ફૂલ છે રીમેતીની પતંગ છે. ચાલ જા પછી આવજો પતંગ ચકાવેતી. તને મેં કેટલી વખત કીધું હમણે નહીં આવવાનું, પતંગ ચકાવવા બાજી ગયો. ઓય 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 ઓલા આટલો વેતાળો દોરો ચાઇનાનો કોઈ ક્યાંથી લઈ આવી? મારી ઓંગળીઓ હોવા નાખી ચાઇનાના દોરાની. હો આજે ચાઇનાના દોરાથી આંગળી ગણ કપાજી છે, પંજો ભેગાવાળો છે લા, કેવા ફરું લઉં. હો વેલા આવજો. હો વેલા આવો. આજે ખોરના એક એક સભ્યને બધાને આવવાનું છે લા, આજે ફેસલો કરી દેવાનો છે. વારા ખડી બહાર નહીં. તું એટલી કાંથી ચાઇનાનો દોરો લઈ આવેલી? બધા સાકાના આઠ ને 51 વાપરે. મને 51 દોરો ની જરૂર એટલે મેં ચાઇનાનો દોરો લઈ આવું ને. પછી મેં શું કરવા ચાઇનાનો એટલે લઈ આવ્યો મને. ચાઇનાનો દોરો ફારે આવે તને ખબર પડે કે ને? 2-3 વખત શું કર્યું બધાને આંગળી કાપીને. અલા પણ મેં ચાઇનાનો દોરો વાપરું તો તને શું થાય એમ? મેં આ 2-3 વર્ષોથી ચાઇનાનો દોરો વાપરું તો તા કોઈની ઓંગળી ની કપાઈ હેડા. એ આ શું કરવા મને કે ઓય પતંગો લૂંટવા વાળા તમે હું કઈ કેવો ને આને? લૂંટવા વાળા કોઈ બોલતા નહીં હકેલા. તમને કીધું તું મેં વારા ખડે કે એમને હકે પાછા નહીં કહેતા તમને અમે હકે. લૂંટવા વાળા કમ નહીં બોલે, પતંગો લૂંટવા વાળા તો મારી હતે ને છે બધા. લૂંટવા વાળા તો બધા બોલે મારી મતાઈયા. લૂંટવા મેં ખુદ પતંગો લૂંટવા ફરતી હતી પેલી. આનથી કશું બે પતંગો લૂંટાતી નહીં અને મારો હાથ વાર નાખ્યો આજે. ચાઇનાનો દોરો હું કરવા લઈ આલતો હેતા? હેડા તા આને સમજાવો એમ. નાથી આવ્યો નાથી આવ્યો એલો નાથી આવ્યો. 51 હા બાપા હું થેલો આને કેને નાથી. અલ્યા કીધું જ ખરો તને, ચાઇનાના દોરાથી મારો બધી ઓંગળીઓ વાર નાખી. 2000 મીટરનો ચાઇનાનો દોરો લઈ આવ્યો. મારી ઓંગળીઓ ભડકાવે નહીં લા તું હો. એક તો મારો હાથ હો હાવ કનો દુખે. અલા નાથી તું આને ચાઇનાનો દોરો હું કાઢી આવ્યો? આને આંગળી તૂટી ગઈ. આવું નહીં કરવાનું. ચાઇનાનો દોરો લઈ લે મેં શું ગુનો કર્યો એટલે? મેં કશું અલા ના છે ચાઇનાનો દોરો નહીં લઈ આવવાનો. હેવી કેટલો ખાવે તને ખબર હેવી હું એક હાથે 50 ને કાપે એટલે મેં લઈ આવ્યો. મને પાકો જ દોરો જોવે, એવો કઈ નબો પાતળો નહીં જોવે મારે. એવા પાકા દોરાથી આને આંગળી કપાજી એનું શું થાય? આપણે હવે જે તે કરવું જ પડે ને આપણે. હવે વારા ખડી આવું કરે. અલે થોડકી તું કેટલી શેરી એટલી બધી આ રેલી? મેં પેલા તારે શેરિયાલી ની તા આનું ધાબુ વચ્ચે આવે અને આવ્યું આયા પતંગ ચકાવવા બાજી રેલો તો એને હાથ કપાઈ જા. હાથ ઓમેથી ની અલે પણ તારે આટલી બધી શેરી નહીં હલાય. એમની પતંગ હતે નહીં તોડવાનું છે ને, એમને મારા ખડી સેમ કેના કરે એટલે મૂંડ જ તોડ નાખવાનું એમને.